જ્વાળામુખીમાં ભીષણ વિસ્ફોટ થયો હતો। આખા શહેરમાં રાખના વાદળો અને હવા જોવા મળી રહી છે, ત્યારે લોકો ભયના ઓથા હેઠળ જીવી રહ્યા છે। ત્યારે આ જ્વાળાની આગમાં 80થી વધારે જીવ જતા રહ્યા છે। હાલ બચાવ કામગીરી અટકાવવામાં આવી છે અને મૃત્યુઆંક વધવાની શક્યતા પણ છે। જોઈએ આ અંગેનો અહેવાલ। ગ્વાટેમાલાના ફુગો જ્વાળામુખીના કારણે શહેરભરમાં આગના ડુંગરો જોવા મળી રહ્યા છે અને ચારે બાજુ રાખના વાદળો જોવા મળે છે। આ જ્વાળામુખી એટલો વિકરાળ છે કે અત્યાર સુધી 80થી વધુ લોકોના મોત થયા છે અને અનેક લોકો ઘાયલ થયા છે। ઉપરાંત 200થી વધુ લોકો લાપતા હોવાના સમાચાર છે। ત્યારે હજુ મૃત્યુઆંક વધે તેવી શક્યતા છે। અસરગ્રસ્ત વિસ્તારોમાં રહેતા 7 સમુદાયોને પહેલાથી જ સલામત સ્થળે ખસેડાયા હતા અને હાલ બચાવ કામગીરીને અટકાવવામાં આવી છે। જ્વાળામુખી શાંત થાય ત્યારે ફરી બચાવ કામગીરી ચાલુ કરવામાં આવશે। તમે જોઈ રહ્યા છો તે દ્રશ્યોમાં સ્પષ્ટ દેખાય છે કે લોકો પોતાનો જીવ બચાવવા માટે કેવા ભાગી રહ્યા છે અને પોતાની કાર તરફ દોટ મૂકી રહ્યા છે। બચાવ અધિકારીના મતે પહાડી વિસ્તારના ગામોમાં મૃતકોને શોધવાની કામગીરી ચાલુ હતી, પરંતુ લાવા વધુ ફાટતા હાલ કામગીરી બંધ રાખવામાં આવી છે। લોકો લાવાથી બચવા માટે અનેક જગ્યાએ છુપાઈને બેઠા હતા, તેમાં અનેક લોકો દટાયા છે। એક અધિકારીએ કહ્યું કે તમામ મૃતકોના મૃતદેહ ન મળે ત્યાં સુધી બચાવ કામગીરી ચાલુ રખાશે। લાપતા લોકો માટે પૂરજોશમાં તપાસ કરાશે અને જેટલી વખત જરૂર હશે તેટલી વખત તપાસ કરાશે। આ જ્વાળામુખીને કારણે 17 લોકો પ્રભાવિત થયા છે અને તેમને સલામત સ્થળે લઈ જવાના શરૂ કરાયું છે। ब्यूरो रिपोर्ट, VTV न्यूज।